राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे,
हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे। जय श्री कृष्ण जय चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। ખૂબ ખૂબ ધન્યવાદ જપ યજ્ઞમાં જોડાવા માટે. અને તમે બધા જ જોડાઈ ગયા છો. શ્રી શ્રી રાધા શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી આપ સૌ ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે ભેગા થયા છે અધ્યાય 6 ની ચર્ચા કરવા માટે. છઠ્ઠા દિવસે સતત તમે 8 વાગે અહીંયા જોડાઈ ગયા છો પ્રાઇમ ટાઈમમાં. તો આપણે આજે ચર્ચાઓ કરીશું. જે લોકો મને જોવાઈ રહ્યા છે, વિદ્યા પંચાલ માતાજી, રવિના કેડિયા માતાજી, સેજલ કલોત્રા માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી અને બીજા બધા જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. હવે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજે આપણું સેશન આગળ વધારીશું. શ્રી શ્રી રાધા ગોવિંદા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. સરસ મજાના મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं जीवकथामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओं विष्णुपादाय कृष्ण कृष्णाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे, हरे हरे राम राम हरे राम हरे हरे कृष्ण। हरे, हरे कृष्ण। આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. તો આપણે અત્યાર સુધી લેવલ 1 ના 1, 2, 3, 4 અને 5 અધ્યાય અત્યાર સુધી આપણે જોઈ ગયા, બરાબર. અને બની શકે તો વિડીયો ઓન રાખવો બધાનો, કે જેથી હું પણ જોઈ શકું અને તમે લોકો પણ થોડું સારું એવું કોન્સન્ટ્રેશન અહીંયા કરી શકો, બરાબર. તો આજે આપણે થોડાક પ્રશ્નોના જવાબ આપવા પડશે, બરાબર. એના અંદર સૌથી ઇઝીએસ્ટ પ્રશ્ન છે દર વખતનો એ જ કે અત્યારે અધ્યાય 1 થી અધ્યાય 5 આપણે જે ચાલી ગયા એ અધ્યાયના નામ ખાલી બોલવાના છે. ચાલો, કોણ બોલશે? હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. યસ, લલિત કુમાર વેદ પ્રભુજી હોય જ છે. બીજા એટલીસ્ટ હેન્ડ રેઝ તો કરો, કોને કોને આવડે છે? ઓકે, લલિત કુમાર પ્રભુજી બોલો. અધ્યાય 1
કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ અથવા તો અર્જુન વિષાદ યુદ્ધ. અધ્યાય 2 સાંખ્ય યોગ અથવા ગીતાનો સાર. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. અને અધ્યાય 5 કૃષ્ણ ભાવનામુક્ત કર્મ. કર્મયોગ કૃષ્ણ ભાવનામુક્ત કર્મ. હરે કૃષ્ણ. હરી બોલ. 5 બરાબર. બીજા કોઈ છે તેને ખાલી 2 અધ્યાયના નામ હોય, 3 અધ્યાયના નામ હોય એવા છે કોઈ? ખાલી ટ્રાય કરવો હોય, એકાદ અધ્યાયનું નામ બોલવું હોય. હરે કૃષ્ણ. ઓકે, કઈ વાંધો નહીં. આપડા છે ને થોડા વધારે અધ્યાય પૂરા થઈ જાય ને, અને 6 થી 12 આપડા પૂરા થઈ જાય ને પછી આપણે પૂછીશું. એટલે બધા થોડું લર્ન કરી લેજો કે આપણે અધ્યાયના નામ બોલવાના છે. બરાબર. તો હવે આજે આપણે જોઈએ છીએ કે અધ્યાય 1 ના અંદર, કારણ કે આપણને તો અધ્યાયના નામ જ યાદ નથી રહેતા, તો થોડું રિવિઝન થોડું રોજ લેવું પડે છે. બરાબર. તો અધ્યાય 1 ના અંદર હતું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. તો એના અંદર અર્જુનજીના શું હતા? 5 કારણો યુદ્ધ ન કરવા માટેના. એના પછી ગીતાનો સાર આવે છે અધ્યાય 2, કે જેના અંદર એ 5 કારણોના ભગવાન જવાબ આપે છે. એ બધું એક સાથે આપી દીધું. એટલે ત્રીજા અધ્યાયના અંદર અર્જુનજીને ફરીથી ક્વેશ્ચન થાય છે. શું ક્વેશ્ચન થાય છે? કે હું સંન્યાસ લઉં કે પછી આ મારું કર્મ કરું? બરાબર. એ અધ્યાય આપણો એટલે કર્મયોગ આખો આપણને એના અંદર શીખવાડી દીધો. એના પછી બીજો ક્વેશ્ચન આવે છે. ચોથો અધ્યાય ભગવાન આપે છે કયો? ચાલો, ચોથા અધ્યાયનું નામ શું છે? અત્યારે જ બોલ્યા પ્રભુજી. ભગવાન કોનું જ્ઞાન આપે છે આપણને? હરે કૃષ્ણ. બધા ક્લાસમાં ઊંઘતા લાગે છે. ઓકે, યસ. દક્ષા રાઠોડ માતાજી. હરે કૃષ્ણ. માતાજી પહેલા અનમ્યુટ કરો. હરે કૃષ્ણ. દક્ષા માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો? આઈ થિંક એ અનેબલ છે. ઓકે, આપણી સાથે બીજા જોડાઈ જ ગયા છે. સૃષ્ટિ માતાજી. યસ, સૃષ્ટિ માતાજી. અધ્યાય 4 નું નામ શું છે? નથી. ઓકે, કર્મયોગ. કર્મયોગ. કર્મયોગ નામ છે. અધ્યાય 4 નું કર્મયોગ નામ છે. ઓકે, બીજા કોણ ટ્રાય કોણ કરશે? કર્મયોગ અને 5માનું નામ છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એની વચ્ચે એક બીજું નામ આવે છે, ચોથા અધ્યાય. યસ, બીજું કોઈ? કોણ બોલશે? ધ્યાન યોગ. ધ્યાન યોગ. ધ્યાન યોગ તો પ્રભુજી આજે આવશે, 6ઠ્ઠો અધ્યાય. દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. દિવ્ય. બરાબર. તો એના અંદર ભગવાન આપણને આપે છે જ્ઞાન યોગ. હે ને? દિવ્ય જ્ઞાન આપણું જે ચોથો અધ્યાય છે એ, કે એના અંદર ભગવાન શું કર્યું છે? ભગવાન વિશે બધું જ આખું જ્ઞાન આપ્યું છે. તો આપણે જ્ઞાન યોગ કોને કહેવાય? જ્ઞાન મતલબ કે છે ભગવાન. બરાબર. તેઓ આપણી આ ભગવદ્ ગીતા ક્યાંથી આવી, એનો સોર્સ ક્યાંથી છે? બરાબર. ભગવાન સોર્સ. આપણો જ્ઞાનનો જે એમ જે છે એ કોણ છે? ભગવાન છે. તો ગમે તેટલું જ્ઞાન આપણે મેળવી લઈએ, આપણે આપણને ક્યાં લઈ જાય છે? ભગવાન પાસે લઈ જાય છે. આપણો આત્માનો શું એક જ કામ છે? બરાબર. ભગવાનની સેવા કરવાનું, ભગવાનનું દાસ છે, અને એ જ આપણો એક લક્ષ્ય છે. એ જ્ઞાન યોગ થયું. હવે એ જ જ્ઞાન છે. હવે 5મા અધ્યાયના અંદર બરાબર ફરીથી અર્જુનજીને એક ક્વેશ્ચન થાય છે કે તમે જ મને કીધું કે આવી રીતે જ્ઞાન યોગ, બરાબર, કે આપણે બધું એ કરવું છે, દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈને ભગવાનના તરફ જવું છે, અને પેલું મતલબ કે સકામ કર્મ, અને આ બાજુ તમે કહો છો કે જ્ઞાન યોગ પણ છે. તો બંનેમાંથી શ્રેષ્ઠ કયું છે એ તમે મારા માટે કહો. બરાબર. તો 5મા અધ્યાયના અંદર ભગવાન આપણને કહે છે હે ને, કે આપણે ભગવાન કૃષ્ણ ભાવનામૃત કર્મ જે છે એ આપણા માટે શ્રેષ્ઠ છે.
આપણે ક્યાંય પણ કઈ પણ વસ્તુ છોડવાનો નથી, ત્યાગ આપણે કરવાનો નથી. આપણને જે કઈ પણ કર્મફળ મળ્યા છે એ કર્મફળનો ઉપયોગ કરીને આપણે એને ભગવાનની સેવામાં લગાડવાનો છે. તો એનાથી આપણે પાપ કર્મમાં બંધાઈશું નહીં. એને કહે છે આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર, એ કરીશું છેલ્લે. કારણ કે અત્યાર સુધી આપણે જોયું 2, 3, 4, 5, છેલ્લે કન્ક્લુઝન ભગવાન આપે છે. જેટલું પણ સમજાવે છે, જેટલા પણ પ્રશ્નના જવાબ આપે છે, એના અંદર ભગવાન છેલ્લે કન્ક્લુઝન આપે છે. શું કન્ક્લુઝન આપે છે? કે આપણું એક જ ધ્યેય છે અને એ છે ભક્તિ. બરાબર, એ આપણે કરીશું, આપણી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડીશું, તો એ બધામાંથી આપણે જે આ પાપ કર્મો છે એના અંદરથી આપણે મુક્ત થઈશું. એટલે આ જે બંધન છે જીવન મરણનું, એમાંથી આપણે છૂટી જઈશું. બરાબર, તો આજે આપણો જે અધ્યાય છે, અધ્યાય 6, જેનું નામ છે ધ્યાન યોગ. બરાબર, તો આજે આપણે ઘણા બધા જે યંગસ્ટર્સ હોય, ઇવન યંગસ્ટર્સ શું, અત્યારે તો બીજા બધા જ લોકો યોગા કરવા જતા હોય છે. બરાબર, તો આમાંથી કેટલા જણા યોગા કરે છે રોજ, ડેલી અથવા તો અઠવાડિયામાં? ચાલો, કોઈ નથી કરતું? યસ, શરદ વ્યાસ પ્રભુજી કરે છે. હરી બોલ. રવિના કેડિયા માતાજી કરે છે. સૃષ્ટિ માતાજી લખે છે નથી કરતા. ઓકે, સમય નથી મળતો ને, એક જ પ્રશ્ન હોય આપણો, સમય નથી મળતો યોગ કરવા માટે. યસ, શરદ વ્યાસ પ્રભુજી એ પણ કરે છે. મતલબ કે આમાંથી જેટલા આપણે છીએ એમાંથી કેટલા જણા કરે છે? 2 કે 4 જણા જ યોગા કરે છે. બરાબર, એના સિવાય આપણે યોગા કરતા નથી. અને એના પહેલા આ તો યોગાનું નામ થયું યોગા, એના પહેલા યોગ છે. આપણે ખબર છે કે 20 લાખ વર્ષથી કે આ જે ભગવદ્ ગીતા ભગવાને આપી છે એના અંદર જ યોગ આપેલા છે. કેટલું સારું એવું એક સાયન્સ છે આપણે આ શરીરને નિયંત્રણમાં રાખવા માટેનું. પરંતુ આપણે ભારતીય લોકો એને ફોલો નથી કરતા. પણ જ્યારે ને ત્યારે એનું નામ યોગા પડ્યું, ફોરેનના કલ્ચરમાં એ લોકોએ લીધું, એ લોકોને આપણે જોયા કે ભાઈ આ તો કંઈક સારું એવી વસ્તુ છે, તો ત્યાંથી આપણે લીધું. ને અત્યારે કેટલા બધા જગ્યાએ યોગા ક્લાસીસ ચાલી રહ્યા છે. ઇવન અત્યારે તો આપણું ગવર્મેન્ટ છે, એ લોકોએ પણ શું કર્યું છે, ગવર્મેન્ટ હેલ્થ સિસ્ટમના અંદર પણ યોગાને ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. ઘણી બધી જગ્યાએ યોગા શિબિર એ લોકો રાખે છે, ફ્રીમાં બધાને યોગા શીખવાડે છે. અને સાયન્સ પણ અપ્રૂવ કરે છે કે ભાઈ તમે યોગા જ્યારે કરો છો ત્યારે જેટલી પણ તમને બીમારી આવે છે એ બીમારીનું પ્રમાણ જે છે ઓછું થઈ જાય છે. અને જો બીમારી છે તમારી, તો એ બીમારી કેવી છે કે તમે એને સ્ટેબલ રાખી શકો છો, એનાથી વધારે વધતી નથી. બરાબર, તો તમારું મેન્ટલ સ્ટ્રેસ છે એ બધું રિલીવ થાય છે. એ બધું યોગા કરવાથી થાય છે. તો આ બધું કરવું જોઈએ. અત્યારે આપણે એ બધું જોઈએ છે. અને ઘણી કહેવાય ને કે ઘણી મતલબ હજારો લાખો રૂપિયામાં એની ફીસ હોય છે યોગાની. યોગા ટીચર્સની ટ્રેનિંગ તમે લેવા જાઓ, આ બધું કરો છો ત્યારે એના અંદર ઘણી બધી વસ્તુ છે યોગના અંદર જ આગળ વધવાની. તો આજે આપણે જોઈશું ધ્યાન યોગ, અષ્ટાંગ યોગની વાત આજે અહીંયા ગાડી ભગવાન આપણને કરવાના છે. તો અધ્યાય 6 ના સારાંશ છે અષ્ટાંગ યોગમાં આગળ વધવું. પછી અષ્ટાંગ યોગના તબક્કા છે, મનને કાબુમાં રાખવાની આવશ્યકતા છે, અસફળ યોગીનું ગંતવ્ય શું થાય છે, અને ભક્તિ યોગી સર્વોચ્ચ યોગી કેમ છે. બરાબર, તો યોગાનો સાચો અર્થ શું છે? યોગનો સાચો અર્થ, ચાલો તમે મને જવાબ આપો કે યોગનો સાચો અર્થ શું? યોગ એટલે શું? આપણે આગળ પણ જોયું હતું, 4થા અધ્યાયમાં પણ આની વાત કરી હતી. યોગનો મતલબ શું થાય? જોડાવું. જોડાવવું. બરાબર, પછી બીજા કોઈ? ભગવાનની સાથે જોડાવું. બરાબર, ભગવાનની સાથે જોડાવું એને કહેવાય છે યોગ. તો યોગનો જોડાવું બરાબર છે, ભગવાનની સાથે જોડાવું. શું આ યોગ છે? આપણને આ જોવાય છે અહીંયા ઘડી, આ યોગ કહેવાય? ના માતાજી. તમે આન્સર આપી શકો છો. ના માતાજી. આ તો ટાઈમ પાસ છે. ટાઈમ પાસ છે. ઓકે, આ યોગનું નામ વ્યભિચાર છે. વ્યભિચાર છે. બીજું છે? બિયર યોગ છે લાગે. હા, બિયર યોગ. બરાબર, આ બિયર યોગા છે. તો બિયર યોગાના અંદર હવે યોગનો મતલબ જ છે કે આપણે ભગવાન સાથે જોડાવું છે. આગળના એક આપણો જે પહેલો જે શ્લોક છે એના અંદર આવશે કે એના અંદર યોગ સ્પેશિયલી એના માટે કરવામાં આવે છે, આપણા મનને નિયંત્રિત કરવા માટે. બરાબર, મન અને આત્મા ઉપર આપણે એનું ફોકસ કરીએ છીએ. તો આ શું આ યોગ છે? તો અહીંયા ખાલી મને એમ કે છે કે બિયર છે, બિયર છૂટતી નથી ને યોગા કરવા છે. બરાબર, તો હવે આ શું છે? પોતાના જ સ્વાર્થ માટે કરે છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે ને. અને આજકાલ યોગા શેના માટે કરીએ છીએ આપણે?
કોઈને ખબર છે અત્યારના Fitness જમાનામાં માટે. યોગા શેના માટે? હા, ફિટ રહેવા માટે. ફિટનેસ માટે, ફિટ રહેવા માટે. બરાબર, ફિટ રહીને શું કરવું છે? આજકાલ ફિટનેસ ની ડેફિનેશન શું છે? સારું દેખાવું એ જ માતાજી છે ને, શો ઓફ કરે બોડીને. સારું દેખાવું. બરાબર, સારું દેખાવું એ ફિટનેસ છે. ફિટનેસ સારો દેખાવ એ ફિઝિકલ ફિટનેસ અને સારું દેખાવું એ પણ ફિટનેસ ની ડેફિનેશન કંઈક અલગ છે. અત્યારે આપણે જે સમજી રહ્યા છે એ ફિટનેસ નથી. બરાબર, બહુ ડીપ છે આ બધી વસ્તુઓ. શું આ યોગ છે? કયો યોગ છે આ? ગોટ યોગ. બકરી યોગ. બકરી યોગ. બકરી યોગ. બકરી યોગ કરે છે કે એ કરે ખબર જ પડતી. બકરી બી યોગ કરે છે. બકરી પણ યોગ કરે છે. બરાબર, ગોટ યોગા. પછી આ છે કયા છે? ચેર યોગા. બરાબર, ઓફિસ યોગા જેને કહી શકીએ. ઓફિસમાં બેઠા બેઠા ચેર ઉપર, કે આખો દિવસ 8 કલાકની જોબ હોય અને ત્યાં આગળ આખો દિવસ સિટિંગ પોઝિશનમાં રહેવાનું હોય, તો એ વખતે પણ આપણે યોગ કરી શકીએ. તો આવા અલગ અલગ ઘણા બધા યોગ છે જે આપણને જોવા મળે છે. યોગા ફોર પ્રેગ્નન્સી, બરાબર, યોગા ફોર કિડ્સ. જો મતલબ જુઓ તો ખરા, અત્યારે આપણે ગોટ યોગા જોઈએ ને, અહીંયા આ જોવા અને બિલાડીઓ માટેના પણ યોગા છે. બરાબર, પછી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે છે અને ચેર યોગા છે. આ બધા જ યોગા છે ને અહીંયા પહેલું પિક્ચર છે ને, આ કોનું છે? કોઈ કહી શકશે મને? ફર્સ્ટ પિક્ચર જે આ છે એ કોનું છે? હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ. બરાબર, કયા યુગમાં? સતયુગમાં. હે ને, હજારો વર્ષોનું તપ કર્યું હતું, યોગ કર્યા હતા, મન ને બધું કોને પ્રસન્ન કર્યા હતા? એક જ મિનિટ, મારી બેટરી. પોતે અમર થવા માટે એને યોગ કર્યા હતા. બરાબર, ભક્તિ પણ શું છે? પોતાના સ્વાર્થ માટે. એ બધા અલગ અલગ જાતના બધા યોગા જ છે. બરાબર, તો અષ્ટાંગ હરે યોગ કૃષ્ણ શું છે? માતાજી. હરે કૃષ્ણ માતાજી. હા, તો માતાજી ક્વેશ્ચન છે. હા આપણે શું કહેવાય? હેલો. હા માતાજી, બોલો. હેલો. હા માતાજી, અવાજ હેલો. આવી રહ્યો છે તમારો. હા હા, તો નૃસિંહ ભગવાનનું પ્રાગટ્ય છે એ કઈ ચતુર્યુગીમાં થયું હતું અને કયા મન્વંતરમાં? માતાજી, આપણે લાસ્ટમાં ક્વેશ્ચન આન્સર સેશનમાં લઈશું. તમે જોડાયા રહેજો. ઓકે. તો અષ્ટાંગ યોગ શું છે? બરાબર, તો 8 યોગ, 8 અંગ છે જેના, બરાબર, જેને આપણે અષ્ટાંગ યોગ કહીએ છીએ. તો 8 અંગ કયા કયા છે આગળ આવશે. તો અહીંયા 6.1 ના અંદર ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મ ફળ પ્રત્યે અનાસક્ત છે. અત્યારે આ 5મા જે અધ્યાય છે, બરાબર, એના કન્ટિન્યુએશન ના અંદર ચાલે છે કે સંન્યાસી, બરાબર, સંન્યાસી યોગ પણ છે. અને સંન્યાસી અને યોગીની ડેફિનેશન આપે છે. એટલા માટે અત્યારે આપણો આ છે ધ્યાન યોગ, એટલે કે ધ્યાન કરવું કે કર્મ કરવું. બરાબર, ગઈકાલે કીધું કે કૃષ્ણ ભાવનામૃત કર્મ કરવું, અને કૃષ્ણના પ્રીત્યાર્થી કર્મ કરવું એ શ્રેષ્ઠ છે. હવે અહીંયા ગાડી આ યોગી કોણ છે એની વાત આજે ભગવાન અહીંયા કરવા જઈ રહ્યા છે. તેમને કીધું જે પોતાના કર્મ ફળના પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે. એ નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. બરાબર, તો અહીંયા શું છે કે આપણે કર્મફળનો ઉપયોગ કરવાનો છે, એને છોડી નથી દેવાનું. કે શારીરિક રીતે હું એવું કહું કે શારીરિક રીતે મારે યોગા કરવા છે, મારે યોગી બનવું છે, અને તો મારા શરીરના જે કાંઈ પણ કામ છે હું મૂકી દઉં છું. બરાબર, કે મારા પોતાના ખાવા માટે હું અગ્નિ પણ નથી પ્રગટાવતો. બરાબર, તો પછી એ વ્યક્તિને આપણે શું કહે, એ કોઈ કર્તવ્ય કર્મ, આપણું નિયત કર્તવ્ય પેલા દિવસે આપણે જોયા હતા. બરાબર, કે આપણા નિયત કર્તવ્ય શું છે એ આપણે કરવું જોઈએ, પરંતુ એ નથી કરતા અને ખાલી હિમાલયમાં જઈને એ પેલું બધું કરે છે. તો એ શું છે? કેવા છે? એ યોગી નથી. બરાબર, તો કર્મ ફળ પ્રતિ અનાસક્ત છે, એટલે કે જે કાંઈ પણ કરે છે એના અંદરથી જે કાંઈ પણ એને મળે છે એના પ્રત્યે એને આસક્તિ નથી, અનાસક્ત છે, અને કર્તવ્ય કર્મ અનુસાર એ પોતાના કર્મ કરે છે. તે સાચો સંન્યાસી છે અને યોગી છે. બરાબર, તો
મનુષ્યએ પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ના જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. બરાબર. તો અહીંયા ગાડી આપણને થાય કે મન છે, બરાબર, આપણો સૌથી મોટો મિત્ર કોણ છે? તો મન છે. અને સૌથી મોટો શત્રુ કોણ છે? તો એ પણ આપણું મન છે. અત્યારના જીવનમાં આપણી પાસે ઘણી બધી પ્રોબ્લેમ્સ છે, બરાબર. ઘણા બધા આજુબાજુ વાળા સાથે આપણા ઝઘડા છે, ઓફિસના અંદર ઝઘડા છે, બધાની સાથે આપણને કંઈક ને કંઈક વાતમાં કંઈક ને કંઈક ડખાતો છે, બરાબર. તો એ ડખા શેના લીધે છે? તો એ લોકોના લીધે છે? નહીં, એ બધું આપણા પોતાના લીધે છે, આપણા પોતાના મનના લીધે છે. આપણું મન ત્યાંથી શું એક્સેપ્ટ કરે છે એના લીધે છે. તો એ શું છે? આપણું શું છે? શત્રુ છે. કેમ? કારણ કે આપણે આપણા મનને નિયંત્રિત નથી કર્યું, બરાબર. જો આપણે અહીંયા જે ભૌતિક જગતમાં જયારે આપણો આત્મા તો શુદ્ધ છે, બરાબર, તો એ ભૌતિક જગતના અંદર જયારે આવે છે ત્યારે મન અને આપણી ઇન્દ્રિયોના અંદરમાં આવે છે, બરાબર, એની સાથે સંકળાય છે. એટલા માટે આપણું જે આપણો જે આત્મા છે એ પણ કેવો થઈ જાય છે? અશુદ્ધ થઈ જાય છે. અને આ મન જે છે એ ખૂબ જિદ્દી છે, બરાબર. તો એ મન શું કરે છે કે અહીંયા ગાડી એ પોતાનું અસ્તિત્વ, એટલે કે હું પોતે અહીંયા ગાડીનો કોણ છે? રાજા છે, એમ કરી અને એ પોતાનું જ કામ બધું ચલાવે છે, બરાબર. અહીંયા ગાડી એને અહંકાર, મિથ્યા અહંકારની અંદર જે જીવે છે કે આ મારું છે, આ મારું છે, બરાબર, આ હું કરું છું, એ બધી વસ્તુ અહીંયા ગાડી એમ પોતાનો મિથ્યા અહંકાર અહીંયા આવી જાય છે. તો એ વખતે આપણું જે જીવાત્મા છે એને પોતાનો જે સ્વભાવ છે એ ભૂલી જાય છે. અને એના લીધે જ, આપણા મનના લીધે જ, બરાબર, આ મનના જ એવા બધા કાર્યો હોય છે જેના લીધે આપણો જે આત્મા છે આ જીવન મરણના અંદર બંધાયા કરે છે. એના લીધે જ આપણે ફરીથી ને ફરીથી જન્મ લેવો પડે છે અને આપણી આત્માને દેહાંતર કરતા રહેવું પડે છે, બરાબર. તો અહીંયા ગાડી કોણ છે આપણો સૌથી મોટો શત્રુ? એ મન છે. આપણે કહીએ ને કે મન હોય તો માળવે જવાય, બરાબર. મન મક્કમ હોય તો આ કામ થાય, હે ને? તો એ મન, બરાબર, મન આપણે માળવે જવું હોય તો એના માટે મન બનાવવું પડે. આપણે કહીએ કે આજે તો મન નથી મને કામ કરવામાં, પરંતુ એ જ વખતે આપણે કોઈ આપણને એવું કહે કે ના તું આ કરી શકે છે. અત્યારે આપણે ઘણા બધા ઇવન મોટિવેશનલ સ્પીકર્સ છે, પછી ઘણા બધા આપણે મોટિવેશનલ મૂવી છે, એ બધું આપણે જોઈએ છીએ ત્યારે તૈયારીમાં આપણને થાય કે ના હવે તો કાલથી મારે આ કરવું જ જોઈએ, બરાબર. મોટિવેશનલ થોડીક સ્પીચ આપણે સાંભળ્યું હોય, વિડીયો જોયા હોય, ત્યારે એવું થાય કે ના હવે તો મારે કાલથી આ કરવું જ પડશે, કરવું જ પડશે. એ જોયું હોય ને ત્યાં સુધી આપણને એનો ભૂત રહે. પછી એ જેવું બંધ થાય છે, બીજા દિવસે આપણે રાત્રે ઊંઘીએ છીએ અને બીજા દિવસે જ આપણે વિચારીએ છીએ, જયારે જોયું હોય ને ત્યારે આપણે વિચાર્યું હોય કે ના કાલે તો હું છે ને સવારે 5 વાગ્યાથી ઉઠી, સવારે એક્સરસાઇઝ કરીશ, પછી આ કરીશ, પછી તે કરીશ. અને જેવું આપણે મોટિવેશનલ જે ઓડિયો કે વિડીયો જે કાંઈ પણ જોયા છે, સાંભળ્યા છે, એ જેવા મૂકી દઈએ, રાત્રે ઊંઘીએ છીએ અને સવારે પછી આપણે જેવું રૂટીન હતું આપણું એવું ને એવું, બરાબર. કદાચ વધારે મોટિવેટ થયા હોઈએ તો 2-3 દિવસ એ બધું ચાલે અને એના પછી ફરીથી આપણી જેવી લાઈફ હતી એવી થઈ જાય. તો એ કોના લીધે થઈ? આપણા મન લીધે. તો એ મોટિવેશનલ સ્પીકર પણ બધા શું કે છે કે જો તમારે સફળ થવું હોય, બરાબર, અત્યારે ભૌતિક જીવનમાં પણ આપણે જો સફળતાના માર્ગે જવું હોય, સફળ થવું હોય, તો સૌથી પહેલું શું કરવું પડે? આપણે મનને કંટ્રોલ કરવું પડે. મન એ જ આપણી ઇન્દ્રિય જે વિષયો છે, ઇન્દ્રિય વિષયોને ભોગવવા માટે એ બહુ જ પ્રબળ છે, બરાબર. ઊંઘ શું છે? આપણી ઇન્દ્રિય છે, બરાબર. તો ઇન્દ્રિય સુખ છે, તો એ ઊંઘને પણ એ કંટ્રોલ ના કરી શકે. આપણને એવું લાગે કે કઈ નહીં, આટલા દિવસે પણ આ ટાઈમે ઊંઘતા હતા ને, તો આ વખતે પણ ઊંઘી જઈશું, બરાબર, ઉઠીને બીજું બધું કરી દઈશું. એમ કરતા કરતા આપણે આગળ કઈ જ કરી શકતા નથી. તો આપણું મન જે છે, બરાબર, આ ભૌતિક જીવનના અંદર મન જે છે એ જ આપણા બંધનનું કારણ છે. માટે એ આપણો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો જો આપણે રોજ, બરાબર, રોજ આપણે એવી રીતે મોટિવેટ થતા રહીએ કે કઈ કરીએ તો એ આપણો મિત્ર, આપણે જેને એવો સંદેશ આપીશું, રોજ એને ડફણા મારીશું, તો અને તો જ એ સુધરશે. એની પણ પ્રોસેસ આપી છે કે કેવી રીતે આપણે મનને નિયંત્રણમાં રાખવાનું છે. તો એના માટે જ આ અષ્ટાંગ યોગ છે કે મનને નિયંત્રણમાં રાખવાનું છે. યોગ અને ભોગ વચ્ચેનો તફાવત, બરાબર. અત્યારે આપણે પહેલા જોયું કે પેલા બિયર યોગા કરતા હતા, બરાબર. એના અંદર શું કરતા હતા? યોગ કરતા હતા કે ભોગ કરતા હતા? ઓબ્વિયસલી ભોગ કરતા હતા, બરાબર. એના અંદર એક પોતાનું ભોગી જ હતા. એ લોકો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે બધું કરતા હતા, પરંતુ એ યોગ શું છે? ભગવાન સાથે જોડાવા માટે તો કરતા જ નતા. યોગનો મતલબ જ થાય છે ભગવાન સાથે આપણી આત્માને જોડવું, બરાબર. તો હવે જેને મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેના માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે, બરાબર. જેવી રીતે અત્યારે કીધું એવી રીતે જો મનને આપણે આપણા કાબુમાં નહીં રાખીએ તો એ આપણો શત્રુ બનવાનો છે. હવે મન શું છે? તો એ મન એ આપણા આત્માથી મોટો છે? નહીં, આપણી આત્મા જ જે છે, બરાબર, એ આપણા શરીરના અંદર આત્મા એ કંટ્રોલર છે. જો એ કંટ્રોલ બધો આપણી આત્મા લઈ લે તો આ મન કઈ જ કરી શકે નહીં. પરંતુ એ ક્યારે થાય? એ જયારે આપણને જ્ઞાન આવે ત્યારે. અત્યાર સુધી ભગવાને આપણને જ્ઞાન યોગ
બરાબર, જ્ઞાન આપ્યું છે, આપણે શરીર નથી આત્મા છે, ને આત્માનો સ્વભાવ શું છે, કોના માટે કરવું છે, બરાબર. તો એ બધું આપણને ખબર છે, ત્યારે જઈને આપણે આપણા મન અને આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરી શકીએ. એના માટેની પ્રોસેસ છે. એ પ્રોસેસનું નામ છે કૃષ્ણ ભાવનામૃત. એના સિવાય બીજા પણ રસ્તા છે કે જેનાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એનો એક આ બીજો રસ્તો છે અષ્ટાંગ યોગ, જે આજે આપણે જોઈશું. તો જેને મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે, બરાબર. કારણ કે જે વ્યક્તિને એના મન ઉપર જેને કંટ્રોલ હોય, અને પ્રભુપાદને જોયા હતા, આપણા 70 વર્ષની ઉંમરે, અત્યારે આપણે 70 વર્ષની ઉંમરે શું, પણ આ ઉંમરે આપણને કહી દે ને કે તમારે 24 કલાક દિવસના ખાલી 24 કલાકમાં 2 જ કલાક ઊંઘવાનું છે, અને બીજા બધા કલાક તમારે 22 કલાક કામ કરવાનું છે, અહીં ત્યાં ફરવાનું છે, આટલા લોકોને મળવાનું છે. તો આપણે ત્યાં ખાલી સાંભળીને ના પાડી દઈએ, બરાબર. પરંતુ શ્રીલા પ્રભુપાદ જેમને એમનું મન જીત્યું હતું, એમને ખબર છે કે મારે શું કરવાનું છે, બરાબર. ફોરેનમાં જઈને પણ ત્યાં આગળ તો મતલબ માયાદેવીનો પ્રકોપ બહુ જ બધો છે. અને અત્યારે આપણે અહીંયાના લોકો, ભારતીય લોકો ફોરેનમાં જાય ને 6 મહિના પછી આવે ને તો એવું લાગે કે આ ભારતીય છે કે ત્યાંના વ્યક્તિ છે. એમની બોલી બદલાઈ જાય, એનું રહેન કહેન બદલાઈ જાય, એવું લાગે કે આ નવા ત્યાંથી જ જન્મીને અહીંયા આવ્યા છે પાછા, બરાબર. આપણને એવું ફીલ થવા માંડે. તો એ શું છે, ત્યાં આગળ માયાદેવીનો પ્રકોપ ખૂબ છે. પરંતુ શ્રીલા પ્રભુપાદ, બરાબર, એ ત્યાં આગળ ગયા હતા, અને ત્યાં માયાદેવી એમના ઉપર કઈ જ બગાડી શક્યા નહીં. એમનું મન બરાબર કંટ્રોલમાં હતું. એ ખાલી ને ખાલી ભગવાન માટે કૃષ્ણ ભાવનામૃતમાં હતા, બરાબર. તો ત્યાં આગળ ગમે ત્યાં એમને શાંતિ મળે છે. એ શું કહેવાય, એવું નહીં કે અહીંયા આગળ જ મને શાંતિ મળે, બરાબર. તો પરમાત્મા પ્રાપ્ત થયેલો છે, મન જીત્યું છે તેને પરમાત્મા પ્રાપ્ત થયેલો છે. એટલે સુખ દુઃખ, માન અપમાન એ બધું એક સમાન જ હોય છે, બરાબર ને. પ્રભુપાદ જયારે ત્યાં ગયા હતા ને, ત્યારે ઘણા બધા એવા ત્યાં ડ્રગ્સ વાળા ને એવા નશાકારક વ્યક્તિઓ હતા. એ બધાની વચ્ચે રહ્યો. એટલે વિચારો કે અહીંયા ગાડી એટલા બધા માનમાં રહેતા હતા પ્રભુપાદ, વૃંદાવનના અંદર એમનું બહુ સારું નામ હતું, બરાબર. પરંતુ એ છોડીને ત્યાં આગળ ગયા. ત્યાં એમને ખબર પણ નથી કે આ સંન્યાસી છે કોણ, કે એમની સાથે ઘણા બધા એવા બધા વ્યવહાર થયા હતા, પરંતુ એને પણ એમનું કઈ જ પ્રોબ્લેમ આવી નહીં, અને એનાથી કોઈ ફરક પડ્યો નહીં, કારણ કે બધું એક સમાન હોય છે. તો અષ્ટ અંગ યોગ, બરાબર, 8 અંગ છે, જેના આપણે જેને કહે છે અષ્ટાંગ યોગ. 8 અંગ, અને એનો સંબંધ કોની સાથે છે, ભગવાન સાથે. તો હવે એના 8 અંગ છે, કયા કયા છે, તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણ અને ધ્યાન. એ જોઈએ આપણે આગળ. તો યમ કોને કહેવાય, બરાબર. તો એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ, અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ, બરાબર. એટલે કે આપણે બાહ્ય જેટલી પણ વસ્તુઓ છે, એને આપણી રૂટીન વસ્તુઓ, એને આપણે નિયંત્રિત કરીને ચાલવાનું, કે આટલા વાગે ઉઠવાનું છે, આજ મારે આહાર લેવાનો છે, આવા જ મારે પોશાક ધારણ કરવાના છે, એ બધી વસ્તુ, બરાબર. આપણી શારીરિક વસ્તુઓ જેટલી પણ છે, એને આપણે અપ ટુ ડેટ જેવી રીતે એ નિયંત્રિત રીતે આપણે ચાલવાનું છે, એને કહેવાય છે યમ. પછી નિયમ છે કે જે મનુષ્ય અતિશય આહાર લે છે, અથવા બિલકુલ આહાર નથી લેતો, અતિશય ઊંઘે છે અથવા ઊંઘ નથી લેતો, તેને માટે યોગી થવાની શક્યતા નથી, બરાબર. તો હવે અહીંયા ગાડી શું છે કે ઇન્દ્રિય ઉપર આપણે થોડો કંટ્રોલ કર્યો. કેવી રીતે, કે શું કહેવાય, મને મારી સામે કોઈ વધારે ભાવતી વસ્તુ આવી ગઈ, તો ચાલો આજે હું એને વધારે જમી લઉં, બરાબર. કે મને આજે નથી ભાવતું, તો આજે એને ખાઈશ જ નહીં, બરાબર. આજે મારી પાસે ઘણું બધું કામ આવી ગયું, તો હું એ મારી ઊંઘને હું સ્કીપ કરીને હું એ કામ કરીશ, બરાબર. અથવા તો આજે મારે રજા છે, તો હું આજે ઘણી બધું ઊંઘી લઉં. તો એ વસ્તુ અહીં અગાડી એ નથી. એ બધી જ વસ્તુને બેલેન્સ ડાયટ, બેલેન્સ ઊંઘ, આ બધી જ વસ્તુ જયારે કહે એને શું કહેવાય છે, નિયમ કહેવાય છે. નિયમના અનુસાર આપણે જીવવું એને છે નિયમ. મનુષ્યએ આહાર, વિહાર, નિદ્રા તથા કાર્ય કરવાની આદતોના નિયમિત રહેવું જોઈએ. તો પહેલા જો યોગા કરવા માટેના 8 અંગો છે, આપણે અત્યારે આવીશું આસન, બરાબર. અત્યારે આપણે જો જોઈએ છે યોગા મતલબ આસન, અત્યારે એવું જ સમજીએ છીએ ને આપણે. તો એ આસન પહેલા પણ 2 સ્ટેપ છે, યમ અને નિયમ. જો એ આપણે નહીં કરીએ, તો આ જે ત્રીજું સ્ટેપ છે એ આપણાથી બરાબર થશે નહીં. મતલબ જે આપણને રિઝલ્ટ મળવું જોઈએ એ રિઝલ્ટ આપણને મળશે નહીં. એના પછીનું આવે છે આસન. તો કુશાઘાસને જમીન પર પાથરવું, એ પહેલાના જમાનામાં હતું. અત્યારે શું આવે છે, યોગા મેટ, બરાબર. યોગા મેટ આપણે પાથરી અને એના ઉપર સ્થિર રીતે યોગ મુદ્રાના અંદર આપણે બેસીએ છીએ, અને આપણે ધ્યાન લગાવવાની, મનને નિયંત્રણમાં રાખવાની કોશિશ કરીએ છીએ, એ આસન. પછી આસન પોતાનું શરીર, ગરદન તથા માથું સીધું તટ્ટારે જ યોગ મુદ્રાના અંદર આપણે જે કાંઈ પણ અલગ અલગ મુદ્રાઓ છે એના અંદર બેસવું અને ચિંતન કરવું, બરાબર. મનુષ્યનું અંતઃકરણમાં ચિંતન કરવું, ધ્યાન કરવું. કોણ અહીંયા કે છે
કોનું કે મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. તો યોગાના અંદર પણ આસન કરીએ છીએ આ બધું, કારણ કે લક્ષ્ય શું છે આપણો? છેલ્લે ભગવાનના અંદર આપણા મનને સ્થિર કરવાનો છે. તો આ સ્ટેપ છે કે કઈ રીતે આપણે આના અંદર મનને સ્થિર કરી શકીએ. બરાબર, આસન. એના પછી આવે છે પ્રાણાયામ. પ્રાણાયામ એટલે કે આપણી બ્રીધિંગ એક્સરસાઇઝ. બરાબર, તો એવું કહેવાય કે જયારે આપણે બ્રીથ ઉપર જયારે કંટ્રોલ કરીએ છીએ, બરાબર, એ આપણા અંદર કંટ્રોલ હોય, કારણ કે એ તો આપણી કંટ્રોલમાં નથી હોતી. અત્યારે પણ આપણે જોઈએ કે આપણે કેટલી બ્રીથ આપણે લઈએ છીએ, શું છે આપણને ઇવન આપણે થોડીક વાર માટે પણ બેસીએ તો કંટાળી જઈએ, હે ને, એવું લાગે કે ક્યારે આમાંથી ઉભા થઈશું. તો એ બ્રીધિંગ ઉપર કંટ્રોલ કરવો, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું, અને તો સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને શ્વાસ, ઉચ્ચ શ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. બરાબર, જે આપણે અત્યારે કોવિડના અંદર કર્યું, ઘણા બધા લોકોએ કર્યા પ્રાણાયામ, અને એના થોડા ઘણા રિઝલ્ટ મળ્યા પણ છે. એવું પણ નથી કે નથી મળ્યા. બરાબર, તો આ જેટલું પણ ભગવાને અહીંયા આપણને જે પદ્ધતિ આપી છે ને, એનું આપણે થોડું ઘણું પણ ફોલો કરીને તો આપણને ઘણા મોટા મોટા રિઝલ્ટ મળે છે. તો વિચારો, જેવી આપી છે એવી જ કરી હોય ત્યાં આગળ, બરાબર, તો આપણને કેવા રિઝલ્ટ મળે. અને જોઈશું કે આ અત્યારે કેવું છે. પ્રત્યાહાર. તો આ પ્રમાણે શરીર, મન તથા શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામ અથવા કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. પ્રત્યાહાર કે જેટલી પણ આપણી ઇન્દ્રિય વિષય વસ્તુઓ છે એના અંદરથી એનું મન હટાવી લે છે. બરાબર, પ્રત્યાહાર, એના ઉપર એનો કંટ્રોલ, મતલબ કે એને મનને ત્યાં લગાડતો નથી. બરાબર, મનને પેલો કાચબો કેવું સંકોચી લે છે ને જયારે કોઈ એને અડે છે ત્યારે, બાહ્ય વસ્તુઓ પર એને કોઈ પ્રોબ્લેમ, કોઈ અસર રહેતી નથી. એવી જ રીતે એને મનને કેવું કરી લીધું છે? સંકુચિત કરી લીધું છે. પ્રત્યાહાર. બરાબર, એને કોઈ ફરક પડતો નથી. પછી સંયમિત મન છે એનું. ધારણા. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. બરાબર, જેટલી પણ ભૌતિક ઈચ્છાઓ છે, અહીંયા શું છે? પ્રત્યાહારના અંદર ભૌતિક ઈચ્છાઓ આવે છે, પરંતુ ત્યાંથી એને અંદર લઈ લે છે, એનાથી એને અસર કરતો નથી. અને હવે અહીંયા ધારણામાં શું છે? તે ભૌતિક ઈચ્છાઓથી રહિત. હવે એને ભૂખ લાગતી નથી, એને ઊંઘ આવતી નથી, એ બધું કરતું નથી. એ ઈચ્છાઓથી રહિત થઈ ગયો છે, ઈચ્છા નથી થતી. ધ્યાન. જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો અહીંયા ગાડીના મનને કેવું કરી દીધું? સ્થિર. હજી અત્યાર સુધી શું હતું? ધારણા સુધી પ્રત્યાહાર અને ધારણા, પ્રત્યાહાર ને ધારણા સુધી કેવું હતું કે ભૌતિક વસ્તુઓ આવતી હતી, પરંતુ હવે એને ત્યાં આગળ કંટ્રોલ કરવાનો એને ટ્રાય કરતો હતો. ધ્યાનના અંદર એને કંટ્રોલ સ્થિર થઈ ગયો છે. જેવી રીતે પ્રકાશના અંદર દીવો જયારે સ્થિર થઈ જાય છે, બરાબર, એવી જ રીતે અહીંયા ગાડી એના મનને સ્થિર કરી દીધું છે. એના પછી સમાધિ, જેને સમાધિ કહેવામાં આવે છે. એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગા અભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. સમાધિનો અર્થ એટલે કે પૂર્ણ ભગવાનના અંદર. બરાબર, એ અને ખાલી ભગવાન, બસ એ જ છે, બીજું કઈ જ નથી. એના મનને ખાલી ને ખાલી ભગવાનમાં લગાડી દીધું છે. એની આજુબાજુ તમે કઈ પણ કરો, ઢોલ નગારા પીટો, એને બોલાવો તો પણ એને કોઈ જ ખબર પડશે નહીં, ફર્ક નહીં પડે, કારણ કે એનું ક્યાં જતો રહ્યો છે? ભગવાન પાસે. બરાબર, તો એ ત્યાં ખાલી ને ખાલી એને ભગવાનમાં એને લગાડી દીધું છે. સિદ્ધિનો વિશિષ્ટ લક્ષણ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. બરાબર, હવે એની ઇન્દ્રિયો કેવી થઈ ગઈ છે? દિવ્ય. બરાબર, એની જે આત્મા છે એને ઓળખી લીધું છે. બરાબર, તો હવે એના અંદર જ શું કરે છે? સુખ પ્રાપ્ત કરે છે, એમાં જ ખુશ છે. એટલે બહાર કોઈ વસ્તુનો એને ફરક પડતો નથી. એ જ ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. બરાબર, ભગવાનના અંદર ધ્યાનને કેન્દ્રિત કરવું, ધ્યાન લગાડવું, મનને કેન્દ્રિત કરવું, ઇન્દ્રિયોને કેન્દ્રિત કરવી, એટલે એ જ શું છે? વાસ્તવિક મુક્તિ છે. તો આ આપણા યોગના 8 તબક્કા થઈ ગયા. બરાબર, જે 8 અંગો હતા. હવે શું કે છે? બરાબર, મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્યએ તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. તો હવે અત્યાર સુધી આપણે આ અષ્ટાંગ જોયા, બરાબર, 8 અંગો જોયા યોગના. તો આ 8 અંગો દ્વારા આપણે આપણા મનને શું કરવું જોઈએ? વાળવું જોઈએ. જ્યાં ભટકતું હોય ત્યાંથી વાળી લેવું જોઈએ, નિયંત્રિત કરવું જોઈએ. જો નિયંત્રણ હેઠળ ના હોય, મન આપણું જો નિયંત્રણ હેઠળ ના હોય તો શું થાય?
આપણને ફરીથી ને ફરીથી આ ભવ બંધનના અંદર બાંધ્યા જ કરે છે. માટે આપણે આપણા મનને નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. અર્જુને કહ્યું, હવે અર્જુનજી શું કે છે કે હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને વ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર છે. બરાબર. શું કે છે અર્જુનજી અહીંયા એવું કે છે કે આ તમે જે મને અષ્ટાંગ યોગની જે પદ્ધતિ કીધી એ મને કેવી લાગે છે? વ્યવહારુ લાગતી નથી. બરાબર. કેમ? કારણ કે આ મન જે છે એ કેવું છે? ચંચળ છે અને અસ્થિર છે. બરાબર. તો વાત સાચી છે ને? અષ્ટાંગ યોગ આપણે કરવા જઈએ તો એ થાય આપણાથી અત્યારે પોસિબલ છે? નથી પોસિબલ. એક દિવસ ભલે ને હું 24 કલાક મોટિવેશનલ વિડીયો જોઈ લઉં એના માટે, બીજા દિવસે મારે જીપીએસસી ની કે યુપીએસસી ની એક્ઝામ આપવી હોય એના માટે હું ભલે ગમે તેટલા વિડીયો જોઈ લઉં, એ વિડીયો જોતી વખતે મને ઘણું બધું થઈ જશે કે હું આ કરી દઈશ, કે હવે પછીની એક્ઝામમાં તો હું પાસ થઈ જઈશ અને પણ ફર્સ્ટ રેન્ક થી હું પાસ થઈ જઈશ. પણ શું એ પરિણામ આવે છે? નથી આવતું. કેમ? કારણ કે આપણું મન કેવું છે? ચંચળ છે, અસ્થિર છે. એ આપણા વશમાં રહેતું નથી. એને અહીંયાથી પકડો તો અહીંયા જશે, અહીંયાથી પકડો તો અહીંયા રહેશે. બરાબર. એ ખૂબ ચંચળ છે તથા અસ્થિર લાગે છે. માટે અર્જુનજી કહે છે કે આ બધી તમે પદ્ધતિ કીધી છે બરાબર છે, પરંતુ એ મને વ્યવહારુ લાગતી નથી, મારાથી થઈ શકે નહીં. આ કોણ કહી રહ્યું છે? અર્જુનજી કહી રહ્યા છે. કોણ અર્જુનજી? કે જેમને જે શું કહે, જયારે દ્રૌપદીની સાથે લગ્ન કરવા ગયા હતા ને ત્યારે એ વખતે માછલીને પાણીમાં જોઈને, બરાબર, તો એ માછલીનું પ્રતિબિંબ જોઈને એમને માછલીના ઉપર શું કર્યું હતું? એમને તીર લગાવ્યું હતું. બરાબર. પછી જે વખતે એમના ગુરુજીએ કીધું હતું ત્યારે ખાલી પક્ષીની આંખ જોઈતી. અને એના સિવાય પણ શિવજી પાસેથી પશુપતાસ્ત્ર લીધું. શિવજી કોણ છે? યોગી અને યોગી છે, મહાયોગી છે, આદિ યોગી છે. બરાબર. એમની સાથે એમને યુદ્ધ કરીને પશુપતાસ્ત્ર લીધું હતું, એમને રીઝાવીને. તો વિચારું કે શું એમનું મન કંટ્રોલ નહીં હોય? હશે ને. પણ આ કોના માટે છે? આપણા માટે છે. બરાબર. આપણું મન કંટ્રોલ નથી. એને તો કળિયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે તે સમજાવો. હવે અત્યારે આ જે વાત થઈ રહી છે, બરાબર, કળિયુગના અંદર, બરાબર, કળિયુગના શરૂઆતના અંદર જ આપણી આ ભગવદ્ ગીતા અર્જુનજીને સાંભળવામાં આવી, બરાબર, કહેવામાં આવી. તો કળિયુગ માટે આ કેમ નથી? બરાબર છે ને. તો એ જોઈએ આપણે. ચલો, તમને ખબર છે તમારામાંથી કોઈને કે કળિયુગમાં કેમ મુશ્કેલ છે? હરે કૃષ્ણ. કોઈ પણ હેન્ડ રેઝ કરીને આન્સર આપો. આમાં ચેટ બોક્સમાં આન્સર આપો. મન કાબુમાં રહેતું જ નથી માતાજી. હા, મન કાબુમાં નથી રહેતું. હા, અર્જુન ભગવાનને કહે છે કે તમે મન કાબુમાં નથી રહેતું. બરાબર. પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અત્યારના સમયમાં એકલા રહેવાનું કોઈ રીતે શક્ય જ નથી. કાંઈ એકલું રહી શકાય એવા, મને કે જંગલમાં જઈએ તો ત્યાં રહી શકાય એમ નથી. કારણ કે અત્યારનો સમય એવો છે કે જ્યાં એકલતા હોય, ત્યાં સુમસામ હોય છે, ત્યાં પછી ખરાબ કર્મો કે આ રીતે બધું થતું હોય છે. એટલે એકાંતમાં રહેવાનું તો અત્યારે કાંઈ શક્ય જ નથી. એટલે પહેલું વહેલું જે આપણે યમ છે એ જ પાડી શકીએ એમ નથી. હરિભોલ. થેન્ક યુ પ્રભુજી. બરાબર. તો અત્યારે કળિયુગમાં કેમ નથી? બરાબર. તો પહેલા જ 2 સ્ટેપ છે એને તો આપણે શું કરી દીધા છે? સ્કીપ કરી દીધા છે, યમ અને નિયમ. બરાબર. જો આપણે સમાધિ સુધી આવવું હોય તો સ્ટેપ વાઇઝ આપણે આગળ વધવું છે, પણ આપણે તો યમ નિયમ જ બરાબર નથી કરતા. હે ને. અત્યારે છે આપણું ખાવાનું એવું કંટ્રોલ નથી. બરાબર. સારું જમવાનું મળી જાય, ભાવતું મળી જાય તો આપણે ઓવર ઇટિંગ કરી લઈએ છીએ. નથી ભાવતું એવું હોય તો આપણે ખાતા નથી. બહુ કામ હોય ત્યારે આપણે ખાતા નથી. ઊંઘમાં પણ આવું જ છે. બરાબર. એ પણ એવી જ રીતે છે. પછી આપણી રૂટીન જે વસ્તુઓ છે, હે ને, એ પણ આપણે બરાબર વ્યવસ્થિત નથી કરતા. કેવા કપડાં પહેરવા જોઈએ આપણે, કેવી રીતે બોલવું જોઈએ, શું જોવું જોઈએ, એ બધા એ યમ છે. બરાબર. તો એ બધી વસ્તુ જ અત્યારે આપણે નથી કરતા. તો સવારે ઉઠીને આપણે જયારે જોઈએ છે ત્યારે ન્યૂઝપેપર સૌથી પહેલા વાંચીએ છીએ, કાં તો ટીવી જોઈએ છે અથવા તો મોબાઈલ. બરાબર. સૌથી પહેલા શું જોઈએ છે આપણે? કે આજે આ જગ્યાએ આટલી ચોરી થઈ, આટલા એક્સિડન્ટ થયા, અહીંયા આગળ આટલા રેપ કેસીસ થયા, આ બધી વસ્તુ જોઈએ છે. તો સૌથી પહેલા આપણે શું કરીએ છીએ? આપણા મનને, આપણામાં ગુસ્સો જ આવે છે. તો સવારમાંથી આપણે ગુસ્સા સાથે તો ઉભા થઈએ છીએ. તો શું આપણા માટે આ છે? યોગ્ય નથી. ચાલો એ વસ્તુ છોડો. બીજું, અત્યારે આપણે જે ખાઈએ છીએ, બરાબર, એ બધી જ વસ્તુઓ એ શુદ્ધતા વાળી છે?
નથી. હવે મનને અહીંયા આગળ શાંત કરવાનું છે. આસન કીધું છે, બરાબર? તે આસન કુશાઘાસ ઉપર જઈને, કોઈ શાંત જગ્યા ઉપર જઈને, તો આપણે ચલો યોગા મેટ લઈને આપણે ઇવન ગાર્ડનમાં જતા રહીએ કે ટેરેસ પર જતા રહીએ, પણ શું ત્યાં આગળ આપણે એકલતા અનુભવાય છે? નથી અનુભવાતી, બરાબર? ત્યાં આગળ એ શાંત વસ્તુ છે જ નહીં. અને બીજી વસ્તુ કે ચાલો આપણે એકલતામાં રહીએ પણ ખરા, આપણને કે શું એકલતા, હું તો રહી લઉં છું એકલતામાં, બરાબર? પણ શું એ એકલતાના અંદર આપણે ખરેખર એકલા રહીએ છીએ? નથી રહેતા. આપણે હંમેશા કંઈક ને કંઈક ભૂતકાળના કે એવા પ્રેઝન્ટના આપણે વિચારો કરતા જ હોઈએ છીએ, બરાબર? અને એના સિવાય આજકાલ આવી ગયું છે એક રમકડું, મોબાઈલ નાખો, બરાબર? તો એ મોબાઈલ છે, એના વગર તો આપણે નથી રહી શકતા, બરાબર ને? તો એના લીધે આપણું મન જે છે, પહેલા કેવું હતું, એક વ્યક્તિ છે ને, પહેલા કહેવાતું હતું કે એક આપણું મન છે ને, ધ્યાન આપણે કેન્દ્રિત કરવું હોય ને તો એ 45 મિનિટ સુધી એ કન્સન્ટ્રેશન પાવર આપણો હોય. એનાથી વધારે આપણે જઈએ ને તો શું કહેવાય, ઓછું થતું જાય, બરાબર? આપણે એટલું માઇન્ડ આપણું ગ્રાસ્પ ના કરી શકે. જયારે પહેલાના જમાના અંદર હે ને, આપણે પરીક્ષિત મહારાજને જોઈએ છે, સતત 7 દિવસ રાત સુધી એમને ભાગવતમનું શ્રવણમ કર્યું હતું, એક પણ સેકન્ડ અહીંયા આમ કે તેમ કર્યા વગર, હે ને? તો એ એટલું કોન્સન્ટ્રેશન પાવર તો તમે જુઓ કેટલું હતું, બરાબર? પહેલાના જમાનામાં આપણે જોતા હતા, કથાઓ થતી, એ બધું થતું હતું, ત્યાં આગળ લોકો 4 કલાક 6 કલાક ખાલી સાંભળવા બેસતા હતા. અને એવું પણ નહીં કે બેસીને ખાલી આવી જતા હતા, એ ત્યાં આગળ સાંભળીને એમને યાદ પણ રહેતું હતું. અને અત્યારે આપણો જે કન્સન્ટ્રેશન પાવર છે, પહેલા 45 મિનિટનો હતો અને અત્યારે કેટલો થયો? પહેલા 30 મિનિટનો, પહેલા 1 મિનિટનો થયો, પછી આવ્યો 30 સેકન્ડનો ને હવે 15 સેકન્ડનો. કેમ? આપણે જે ઇન્સ્ટાગ્રામના અંદર, યુટ્યુબના અંદર હવે લોકો શોર્ટ્સ બનાવવા લાગ્યા છે 15 સેકન્ડની, 30 સેકન્ડની. કેમ? કારણ કે લોકો લાંબો વિડીયો જોવા જ નથી માંગતા, બરાબર? કારણ કે લાંબો જોઈએ ત્યાં સુધી, અડધું જોઈએ ત્યાં સુધી આગળ, ત્યાં સુધી આગળ. હવે 15 સેકન્ડની રીલ આવે છે, 15 સેકન્ડની સ્ટોરી આવે છે, એ પણ લોકો નથી જોતા. કેમ? કારણ કે આપણું માઇન્ડ છે એ ત્યાં કન્સન્ટ્રેટ એટલી વાર સુધી કરી જ નથી શકતું, ત્યાં બેસી જ નથી શકતું, તો એ પછી ધ્યાન ક્યાંથી લગાવવાનું હતું, બરાબર? તો અત્યારે કલિયુગના અંદર આ પોસિબલ નથી. તો અહીંયા ગાડી કહે છે કે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રડમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે, અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવા કરતા પણ વધારે અઘરું લાગે છે, બરાબર? હું એવું કે છે કે હું વાયુને વશમાં રાખી લઉં, એને એમના પાસે એવા શસ્ત્રો હતા કે ખાલી એક અસ્ત્ર છોડે ને તો એ ત્યાં હવાને ત્યાં રોકી શકે. પરંતુ આ મન જે છે એ મનને અહીંયા આગળ કંટ્રોલમાં રાખવું એ ખૂબ અઘરું લાગે છે. જો અર્જુનજી માટે એટલું અઘરું હોય, એકચ્યુઅલમાં છે નહીં, બરાબર? કારણ કે તો યોગીની સાથે પણ એમને યુદ્ધ કરીને, બરાબર, એમને રીઝાવીને એમની પાસેથી પશુપતાસ્ત્ર લીધા હતા, ઘણા બધા એવા કામ કર્યા હતા, બરાબર? નિદ્રા ઉપર પણ એમને વિજય મેળવી હતી, બરાબર ને? તો એ બધી વસ્તુ એમને કરી હતી, તો એમના માટે તો આ ડિફિકલ્ટ નથી, પણ આપણા માટે ડિફિકલ્ટ છે કે આપણે આપણું મન જે છે, આપણે વાયુને જેટલું આપણે કંટ્રોલ કરી શકીએ ને એના કરતા પણ ડિફિકલ્ટ છે. ઇવન વાયુને કંટ્રોલ કરવું ઈઝી છે, પરંતુ મનને કંટ્રોલ કરવું ઈઝી નથી, એ ડિફિકલ્ટ છે. માટે મન જે છે સૌથી મોટો આપણો શત્રુ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે મહાબાહુ કુંતીપુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. કોઈ મને કે આ અધ્યાયને જાણ્યા પછી અત્યાર સુધી એવું કે ભાઈ મારાથી મનને કંટ્રોલ કરવું અશક્ય છે, તો મતલબ ભગવત પ્રાપ્તિ નહીં થાય. ભગવાને કીધું કે આ રીતે તું સ્ટેપ ફોલો કરીશ તો ભગવત પ્રાપ્તિ થશે, મુક્તિ મળશે, બરાબર, સમાધિની અવસ્થા સુધી. પણ અહીંયા તો અર્જુનજી કહે છે કે ભાઈ આ તો મારા માટે તો યોગ્ય નથી, મારી માટે તો એ પોસિબલ જ નથી. તો શું આપણે નાસીપાસ થઈ જવું કે શું હવે મને ભગવત પ્રાપ્તિ નહીં થાય કારણ કે મારું મન તો બહુ ચંચળ છે? તો હવે શું કરવું? તો અહીંયા આગળ ભગવાન એને જવાબ આપે છે કે યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશમાં કરવું શક્ય છે, બરાબર? તો શું છે યથાયોગ્ય અભ્યાસ, શું છે, અને વૈરાગ્ય શું છે? તો એ છે આપણું કૃષ્ણ ભાવનામૃત, બરાબર? આપણા આચાર્યોએ આપણને જે પ્રોસેસ શીખવાડી છે, જે નિયમો આપ્યા છે, બરાબર, જે 4 નિયમો આપ્યા છે, સવારે આટલા વાગે ઉઠીને આપણે જે આપણું ટાઈમ ટેબલ રૂટીન બનાવ્યું છે કે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, એ બધું જયારે આપણે કરીશું ત્યારે આપણા મનને વશમાં કરવું શક્ય છે. રોજ એને ડફણા મારવા પડે તો થશે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા તે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એ મારો અભિપ્રાય છે, બરાબર? અસંયમિત મન છે ને અત્યારે આપણું, આપણે નથી ઉઠી શકતા સવારે. આપણે ભલે ને 2-4 દિવસ વહેલા ઉઠી જઈએ, પછી ક્યારેક તો એવું બને છે કે હું લેટ ઉઠી જાઉં ને એ એક દિવસ જો સ્કીપ થાય વહેલું ઉઠવામાં, તો એ પછી બાકીનો 1 મહિનો આપણો જતો રહે છે, બરાબર? તો એ આપણું મન કેવું છે? અસંયમિત છે.
મારે એ વિચાર્યું છે કે મેં આ વીકના અંદર મને જે આ ચોકલેટ છે કે પછી કઈ મીઠાઈ છે હું નહીં ખાઉં, પરંતુ જેવું એ મારી સામે આવે છે ત્યારે હું એનાથી લાલાયિત થઈ જ જઉં છું. હું મારા મનને કંટ્રોલ નથી કરી શકતી અને હું એ ખાઈ લઉં છું. બરાબર, તો કેવું છે, અસંયમિત છે. તો એ વખતે તો પછી આત્મ સાક્ષાત્કાર દુર્લભ જ છે. એ વખતે આપણને આત્મ સાક્ષાત્કાર થવાનો નથી. પરંતુ જેનું મન સંયમિત છે, જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે, યોગ્ય ઉપાય, બરાબર, યોગ્ય ઉપાય કોને આપ્યા છે? આપણને આચાર્યોએ આપ્યા છે, જે ગુરુ પરંપરાના અંદર આવે છે. એમને આપણને જે ઉપાયો આપ્યા છે એ રીતે આપણે પ્રયત્ન કરીશું, રોજ એની પ્રેક્ટિસ કરીશું. એવું નહીં કે એક દિવસમાં થઈ જશે કે 18 દિવસના ક્લાસીસ કરીને થઈ જશે, નહીં થાય. એની આપણે પ્રેક્ટિસ કરવી પડશે. રૂટીનમાં રોજ પ્રેક્ટિસ કરીશું, તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એ મારો અભિપ્રાય છે. અહીંયા કોણ કે છે? ભગવાન કે છે. બરાબર, તો આપણા આચાર્યોએ આપણને જે કાંઈ પણ નિયમો આપ્યા છે અને જો આપણે એને ફોલો કરીશું, 4 નિયમ ફોલો કરીશું, 16 માળા કરીશું, તો એ બધું શું થશે? આપણને મુક્તિ પ્રાપ્ત થશે, આત્મ સાક્ષાત્કાર થશે. એ ભગવાન કે છે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, નિશ્ચિતપણે થશે જ. બરાબર, એ મારો અભિપ્રાય છે. તો હવે અસફળ યોગીની મંજિલ શું છે? હવે અહીંયા આગળ અર્જુનજી કહે છે કે આ જે વ્યક્તિઓ જે યોગ કરે છે, બરાબર, અત્યાર સુધી એ યોગમાં આગળ વધી ગયા છે, તો હવે જેની વચ્ચે રહી ગઈ છે, જેની ભક્તિ વચ્ચે અધૂરી રહી ગઈ છે, બરાબર, કે જેને આચાર્યોના અંડરમાં રહીને બધા નિયમો ફોલો પણ કર્યા છે, ભક્તિ કરી છે, બધું પ્રેક્ટિસ પણ કરી છે, પણ વચ્ચેથી ક્યાંકથી છૂટી જાય તો એનું શું છે? તો અસફળ યોગીની શી ગતિ થાય છે? કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાં વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. 18 દિવસના ક્લાસીસ કરે છે, લેવલ 2 માં પણ જોડાય છે, ભગવાન પ્રત્યે એને શ્રદ્ધા પણ આવે છે, ભક્તિ કરે છે, રોજ મંગળા આરતી પણ કરે છે, 4 નિયમ પણ ફોલો કરે છે, ઇવન ડુંગળી લસણ પણ છોડી દીધા હોય છે, માળા પણ કરતા ચાલુ થઈ જાય છે. પરંતુ એક દિવસ એવો આવે છે કે જ્યારે એના ફ્રેન્ડ લોકો, જૂના સ્કૂલના કે કોલેજના એવા ફ્રેન્ડ લોકો આવે છે, એમ કહે છે કે ચાલ ને આપણે ગોવાની ટ્રીપ મારી લઈએ, ચાલ ને આપણે શિમલા મનાલી જતા, ચાલ ને એક નાની અમથી ટ્રીપ અહીંયા ગાડી મારી આવીએ. બરાબર, ત્યારે કે છે કે હા ચાલુ ને. તો ત્યાં ગાડી પછી એવું થશે કે હવે મારે ખાવાનું આ તે બધું, કે ત્યાં ગાડી બધું મેનેજ થઈ જશે. અને ત્યાં જ્યારે જાય છે ત્યારે શું થાય છે? અભક્તોના હાથનું જમે છે, ના ખાવાની વસ્તુ ખાય છે, ના પીવાની વસ્તુઓ પીવે છે, ન કરવાની વસ્તુઓ કરે છે. ત્યારે શું થાય છે? ભક્તિના અંદર આટલા આગળ વધેલા છે એ બધું શું થાય છે? પાછું નીચે આવી જાય છે અને ફરીથી એ ભૌતિકતાના અંદર પાછા જતા રહે છે. તો આવા વ્યક્તિનું શું થાય છે? બરાબર, તો શું થાય છે? ભગવાન કે છે કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે, અથવા જો દીર્ઘ અભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. શું થાય છે? તો કાંક તો એને શ્રીમંત કુટુંબના અંદર, જે બહુ રૂપિયાવાળા હોય એમના ઘરમાં એમને જન્મ મળે છે, બરાબર, અથવા તો પુણ્ય લોકોના અંદર સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, અથવા તો એવા કુટુંબમાં જન્મ મળે છે કે જ્યાં આગળ એમને જન્મથી જ ભક્તિ પ્રાપ્ત થાય છે. બરાબર, આ કેમ? કારણ એક તો એને સારા કર્મો કર્યા, બરાબર, ભગવાનને પ્રાપ્ત કરવા માટેની એને કોશિશ કરી, અડધે સુધી એને અભ્યાસ કર્યું, પરંતુ ત્યાંથી અટકી ગયો તો એને કાં તો એને સ્વર્ગલોક પ્રાપ્ત થાય, કાં તો શ્રીમંત કુટુંબ પ્રાપ્ત થાય. શ્રીમંત કુટુંબમાં કેમ જન્મ મળે? કે ત્યાં આગળ એને બધી જ છે, એટલે ભૌતિક વસ્તુઓ માટે એને સંઘર્ષ કરવાની જરૂર નથી, ખાવા પીવા રહેવા માટે એને બીજી કઈ જ કરવાની જરૂર નથી એટલી બધી, એટલું બધું ત્યાં આગળ એને મગજ કે શરીર એને ત્યાં વાપરવાની જરૂર નથી, એ ત્યાં ઇઝીલી ભક્તિ કરી શકે છે. એટલા માટે એવા ઘરમાં એને જન્મ આપે છે. અથવા તો બીજા કેવા ઘરમાં જન્મ આપે છે કે જ્યાં આગળ પહેલેથી જ જન્મથી જ લઈને એને ભક્ત બનાવવામાં આવે છે, ભગવાનનું કામ કરવાની, ભક્તિની પ્રેક્ટિસ ત્યાં આગળ થાય છે. બરાબર, તો એવા લોકોને ત્યાં આગળ જન્મ મળે છે. તો એની અધૂરી ભક્તિ જ્યાં રહી ગઈ છે એને પૂરી કરવામાં આપણને ભગવાન મદદ કરે છે. તો અત્યારે પણ જો આપણી છૂટી ગઈ, અત્યારે આપણને થાય કે આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસમાં કેમ આવ્યા? બરાબર, ઘણા બધા શ્રીમંત લોકોના ઘરે, ને અંબાણી કે બધા લોકોના ઘરે જે બાળકો પેદા થયા છે કે કઈ છે, બરાબર, તો એ લોકો ત્યાં કેમ છે? ઘણા બધા ભક્ત અત્યારે આપણે સોશિયલ મીડિયા પર પણ જોઈએ છે, નાના નાના બાળકો, બરાબર, આપણા ભગવદ્ ગીતાના તમામ શ્લોક એકદમ કંઠસ્થ રીતે બોલે છે, એ લોકોને તમામ જ્ઞાન છે, અત્યારથી લોકો ભક્તિ કરવા લાગ્યા છે. તો એ બધા કેવા છે? પુણ્ય આત્માઓ છે, કે જે લોકો ગયા જન્મમાં, પાછલા જન્મમાં એમની ભક્તિ ક્યાંક ને ક્યાંક અધૂરી રહી ગઈ છે. તો આ વર્ષે, બરાબર, કે આ જન્મના અંદર એમને એ ભક્તિ પૂર્ણ કરવા માટે ભગવાને એમને આ મદદ કરી છે. બરાબર, પરંતુ થાય છે જે ભક્તના કુટુંબમાં છે ત્યાં આગળ તો વાંધો નથી આવતો, પણ જે શ્રીમંતના ઘરે જન્મ લે છે, બરાબર, તો એ ફરીથી જો એને આ જ્ઞાન ના મળે
ફરીથી ને ફરીથી આ ભૌતિક બંધનના અંદર બંધાય છે. બરાબર, તો જે લોકોની ભક્તિ અધૂરી રહી જાય છે એ લોકોને ક્યાં ક્યાં જન્મ મળે? ક્યાં તો પુણ્યલોકમાં, ક્યાં તો શ્રીમંતના ઘરે, અને ક્યાં તો ભક્તના ઘરે. બરાબર, તો આ જ રીતે આપણી ભક્તિ અધૂરી રહી જાય તો ભગવાન આપણને પૂર્ણ કરવા માટે હેલ્પ કરે છે. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હો છે, બરાબર, યોગી નામ અપી સર્વેશામ મત અંતરાત્મના, એને શ્રદ્ધાવાન ભજતે યોમાં સમયુક્ત તમોમતઃ. તો સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. બરાબર, કોણ? કે જે ભક્તિ કરે છે. બરાબર, કે અત્યંત શ્રદ્ધાપૂર્વક ભગવાનને પરાયણ હોય છે, ભગવાનને શરણાગત હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે. જે કાંઈ પણ કામ કરે છે, બરાબર, કેવી રીતે? તો હું કંઈક જોબ કરું છું કે ક્યાંક કમાવા જાઉં છું, તો આ કોના માટે કરું છું? મારા ભગવાન માટે. ત્યાં પણ ચિંતન ખાલી કૃષ્ણનું ચાલે છે. જમવાનું બનાવું, રસોઈ બનાવું છું, તો ત્યાં પણ આ મારા કૃષ્ણ માટે છે, એનું ચિંતન ચાલે છે. બરાબર, કોઈ કપડાં બનાવે છે તો એ કપડાં કોના માટે કરું છું? મારા કૃષ્ણ માટે. બરાબર, તો આ જે કાંઈ પણ કરે છે, ઇવન એની રૂટીન જે પણ પ્રેક્ટિસ કરે છે, એ બધું જ કોને? તો ભગવાનને યાદ કરતા કરતા, હે ને? એના અંદર ભગવાન હોય. સવારે નાવા જાય છે ત્યારે પણ ભગવાન હોય છે એમની સાથે, એ વખતે શ્લોક બોલીને આ તે. તો એવી જ રીતે ચિંતન હંમેશા 24 કલાક એનું ચિંતન કોના માટે હોય છે? ભગવાન માટે હોય છે. અને દિવ્ય પ્રેમમય સેવા કરે છે, ભગવાનને ભોગ લગાવે છે, કીર્તન કરે છે, બુક ડિસ્ટ્રીબ્યુટ કરે છે, એમની બુક્સ વાંચે છે, રીડિંગ કરે છે, શ્રવણમ કરે છે. બરાબર, તો આ છે ભગવાનની દિવ્ય પ્રેમમય સેવાઓ છે. તો તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. હવે યોગ આપણે જોઈએ કે અષ્ટાંગ યોગના અંદર છેલ્લે શું હતું? સમાધિ. સમાધિના અંદર શું હતું? કે આપણા મનને ભગવાનની સાથે જોડવું. બરાબર, એનો આ યોગ, અષ્ટાંગ યોગનો આ જ મુખ્ય ધ્યેય છે, ભગવાન સાથે જોડવું. પરંતુ અહીંયા ગાડી છે જે યોગી છે, એ તો ભગવાનની સાથે આપણે 24 કલાક આપણે ભગવાનના અંદર જ ચિંતન કરીએ છીએ. તો ઓલરેડી આપણું મન કોની સાથે લાગેલું છે? ભગવાન સાથે છે. અહીંયા ગાડી આપણે ઇન્દ્રિયોના અંદર પણ, ઇન્દ્રિયો પણ કંટ્રોલ થાય છે, આપણું મન પણ ભગવાનની સાથે જોડાયેલું છે. બરાબર, તો આવો જે યોગી છે, કેવો છે? અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. તો સર્વોચ્ચ કોણ છે? જે અષ્ટાંગ યોગમાં જે સમાધિ ધારણ કરે છે, એ સંન્યાસી, એ વાળો સંન્યાસી, કે પછી આ જે ભક્તિની પ્રેક્ટિસ કરે છે, કૃષ્ણ ભાવના પરાયણ થઈને જે પ્રેક્ટિસ કરે છે, ભક્તિ કરે છે, એ કેવો છે? સર્વોચ્ચ છે. અને આ કોણ કે છે? ભગવાન કે છે કે આ જ મારો મત છે. બરાબર, તો મહાન યોગી કોણ છે? અહીંયા ગાડી આપણને જો હોય કોણ છે? આ નારદ. કોણ છે? નારદ મુનિ. નારદ મુનિ. બરાબર, હંમેશા 24 કલાક નારાયણ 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 નારાયણ. બરાબર, એક સારા ભગવાનના ભક્ત છે, હે ને? એ અત્યારે આપણે જે મૂવીઝ ના અંદર, સિરિયલ ના અંદર જે કેરેક્ટર બતાવ્યું છે ને, ફની કેરેક્ટર, એકચ્યુઅલમાં ફની કેરેક્ટર નથી, હે ને? આપણા જે યોગા, આપણા જે શાસ્ત્રો લખ્યા છે, વેદ પુરાણ જે બધું લખ્યું છે, બરાબર, એવા જે આપણા વેદ વ્યાસ છે, એમના પણ ગુરુ છે, હે ને? તો મહાન યોગી છે, તો હે ને? તો એના ઉપર આપણે ઇવન ક્યાંક આ એમના ઠઠ્ઠા મસ્કરી થતી હોય, એમના વિશે ખરાબ હોય, ફની કેરેક્ટર પ્રમાણે થતું હોય, તો આપણે એમનો વિરોધ કરવો જોઈએ, જો આપણે ક્યાંક સામે થતું હોય તો. બરાબર, તો અન્ય તમામ યોગો ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. બરાબર, તો કર્મ યોગ છે, તો લોકો શું કરે છે કે આગળ આપણે જોયું કે કર્મ કરીને પણ, હે ને? તો એ આપણે કર્મ કોના માટે? ભગવાન માટે. જ્ઞાન યોગમાં પણ ભગવાન છે, અષ્ટાંગ યોગ એમાં પણ ભગવાન, અને છેલ્લે આપણને આપ્યું છે ભક્તિ યોગ. બરાબર, તો આ ભક્તિ યોગ છે, આ આખી એક યોગા લેડર છે ને, યોગની સીડી છે. બરાબર, તો એ યોગની સીડીના અંદર પહેલા કર્મ કરીએ, પછી જ્ઞાન આવે, પછી અષ્ટાંગ યોગ, અને એના પછી છેલ્લે પ્રાપ્ત શું કરવાનું છે? ભક્તિ યોગ. ભક્તિ મતલબ કે આપણા મનને ભગવાનમાં લગાડવું, ભગવાનની સેવામાં લગાડવું, એ છે. તો અહીંયા ગાડી પ્રભુપાદે આપણને ડાયરેક્ટ શું આપ્યું છે? લિફ્ટ આપી છે કે ભાઈ તમે લોકો થાકી જશો આ સીડી ચડી ચડીને. બરાબર, અત્યારે પોસિબલ નથી. કાં તો તમે અહીંયા કર્મયોગ કરીને અહીંયા જ થાકી જશો ને, તો અહીંયા જ રહી જશો. બરાબર, કે સારા સારા કર્મ જ કરવામાં રહી જશો. પછી કે તમે જ્ઞાન યોગ, તો તમે બહુ મોટા જ્ઞાની પંડિત બની જશો, હે ને? પરંતુ અહીંયા ઉપર ચડી નહીં શકો. પછી અષ્ટાંગ યોગ છે, અષ્ટાંગ યોગમાં પણ તમે પાછા આવીને અહીંયા જ રહી શકો, ઉપર સુધી જઈ શકો નહીં. બરાબર ને? તો એનું આપણી જે ધ્યેય પ્રાપ્તિ કરવાની છે તે આપણે થઈ શકે નહીં. તો ભગવાને આપણને શીલા પ્રભુપાદ જે છે, એમને આપણને શું આપ્યું? ડાયરેક્ટ ભક્તિ યોગ આપ્યો છે. બરાબર, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ એ શું છે? આપણું ભક્તિ છે, ભક્તિ યોગ છે, એને એ પ્રેક્ટિસ છે. આપણે જે ભગવાનની સાથે રોજ જોડાવાની આપણે જે પ્રેક્ટિસ કરીએ છીએ, એ શું છે? કૃષ્ણ ભાવના. તો ભક્તિ યોગ છે એ શું છે? સૌથી ઉત્તમ અને સૌથી છેલ્લો જે ભગવાનને પ્રાપ્ત કરવાની જે પ્રેક્ટિસ છે, એ યોગ છે, એ ભક્તિ યોગ છે. તો જો આપણે આ બધું કરીએ, એના કરતા ભક્તિ યોગ કરવો સારો નથી? બરાબર, ભક્તિ યોગ એ
શ્રેષ્ઠ છે, જે આપણે કરવો જોઈએ, આપણા આચાર્યોએ આપણને આપ્યું છે, હે ને? યોગ આધ્યાત્મિક અભ્યાસ છે. તો જુદા જુદા યુગ માટે વિવિધ યોગ પ્રથાઓ છે, બરાબર. તો કયા કયા યુગ માટે? તો આપણે સતયુગના અંદર જોઈએ, હે ને, તો ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે છે એ લોકો, હે ને, ભગવાન વિષ્ણુનું ધ્યાન, કે એના શું કે એના અંદરથી ઝાડ ઉગી નીકળે, એની જટાઓ મોટી થઈ જાય, સાપ ને કીડા મકોડા એની આજુબાજુ આવી જાય, એ પ્રમાણે છેક સમાધિની સ્થિતિમાં એ જતા રહે. સતયુગમાં થતું હતું હજારો વર્ષો સુધી. પછી ત્રેતાયુગના અંદર શું હતું કે ભગવાનને ખુશ કરવા માટે યજ્ઞ કરવામાં આવતા હતા, બરાબર. એ યજ્ઞ પણ કેવી રીતે કે એના અંદર બધી જ વસ્તુ શુદ્ધ હોવી જોઈએ, અને ત્યારે એ યજ્ઞ પોસિબલ થતું હતું. બ્રાહ્મણો એવા શુદ્ધ હોવા જોઈએ, પરંતુ અત્યારે એ વસ્તુ પોસિબલ નથી. અત્યારે આપણે હજારો વર્ષો સુધી આપણે તો જીવન જ નથી, તો આપણે ત્યાં સુધીનું ધ્યાન કઈ રીતે કરી શકીએ? પછી દ્વાપર યુગના અંદર મંદિરના અંદર વિગ્રહ પૂજા, બરાબર. તો વિગ્રહ પૂજા, અત્યારે વિગ્રહ પૂજાના પણ ઘણા બધા નિયમો છે, બરાબર. આપણે તો અત્યારે દિવસમાં એકવાર સ્નાન કરવું પડે તો આપણને શું કહેવાય, મોતિયા મરે છે રોજ સવારે, ને કે સૌથી મોટું કામ મારે સ્નાન કરવાનું છે, પૂરું થઈ જાય પછી સારું. કોઈ કે ભાઈ દિવસમાં 2 વાર કે 3 વાર 4 વાર નાહવું પડે, આ બધું. તો આપણે મંદિરમાં જો વિગ્રહ પૂજા કરવી હોય, બરાબર, તો એના માટેના ઘણા બધા નિયમો છે, જે અત્યારે આપણે માટે પોસિબલ નથી. કલયુગનો શું ધર્મ છે? તો કલયુગ ખાલી નામ આધાર છે, બરાબર. તો પ્રભુ પવિત્ર નામનો જપ આ જ કરી શકીએ છીએ, અને ખાલી ને ખાલી આ કરવાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, બરાબર. તો આપણો યુગ ધર્મ છે શું છે? જપ યજ્ઞ, બરાબર. અત્યારનો યજ્ઞ છે જપ યજ્ઞ છે, એ અત્યારે ખાલી કર્મનો યુગ ધર્મ છે, આપણે એ જ કરી શકીએ છીએ. શાસ્ત્ર સંબંધ છે, બરાબર. કયા કયા શાસ્ત્રના અંદર લખ્યું છે કે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જેનું ઉચ્ચારણ કરીએ છીએ એ ખાલી એમને પ્રભુપાદે આપી દીધેલું છે, કે કોઈ પણ આચાર્યોએ નથી, એમના મનનું નથી આપી દીધું, બરાબર. એના અંદર આપણને શાસ્ત્રના અંદર લખેલું છે. તો શાસ્ત્રીય સંબંધ કયા કયા છે? તો કલિસંત્રણ ઉપનિષદમાં પણ છે, કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણ નો જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. તેમાં લખ્યું છે કલિસંત્રણ ઉપનિષદના અંદર કે આનાથી વધારે ઉત્ક્રાંતિ લાવી શકે એવો બીજો કોઈ મંત્ર નથી. ને જોયું ને આપણે અત્યારે જ્યારથી પ્રભુપાદે આ હરે કૃષ્ણ મહામંત્રનો પ્રચાર કર્યો છે, ત્યાંથી ઉત્ક્રાંતિ જેવું જ આવ્યું છે ને, કેટલા આખા વર્લ્ડના અંદર ફેલાયું છે ને, બરાબર. પછી બીજો શાસ્ત્ર સંબંધ છે નારાયણ સંહિતા. નારાયણ સંહિતામાં લખે છે કે કલયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામોનું જાપ કરવું જોઈએ, બીજું કઈ નહીં. પછી શાસ્ત્ર સંબંધ બીજા ચૈતન્ય ચરિતામૃતના આદિ લીલામાં આવે છે કે કલહના અને દંભના આ યુગમાં મુક્તિ એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામોનો જાપ છે, બીજા કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી કે કોઈ રસ્તો નથી, બરાબર. મુક્તિ માટેનો ખાલી એક જ રસ્તો છે, એ છે પવિત્ર નામનો જાપ. ગઈકાલે આપણે જોયું હતું એ પ્રમાણે ગોલોક ચાર્ટના અંદર જતી હતી ને એક લાઈન હરે કૃષ્ણ મહામંત્રની છે ગોલોક સુધી. પછી બીજું છે શ્રીમદ ભાગવતમના અંદર શું કે છે કે હે રાજા, કલયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ પણ છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે, બરાબર. ઉર્ધ્વ ગતિ, નીચેથી આપણે ઉપર જવાનું છે, બરાબર ને. તો એ શેનાથી થશે? હરે કૃષ્ણ મહામંત્રથી. કલયુગના અંદર ઘણા બધા દોષ છે, આપણે મન નિયંત્રિત નથી કરી શકતા, ઘણા બધા લોકો એકબીજાને મારવા ઉપર છે, એકબીજાનું કોઈ નથી અહીંયા ગાડી, બરાબર. પરંતુ આટલા બધા દોષ હોવા છતાં એક શું છે, એક એનો સારો ગુણ છે, અને એ શું છે? ખાલી ને ખાલી નામ. કે અહીંયા ખાલી નામ લેવાથી આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ, જયારે બીજા બધા યુગના અંદર આપણે આટલું ઇઝીલી ભગવત પ્રાપ્તિ કરી શકતા નથી, બરાબર. તો યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, હે ને, કે સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. ભગવદ ગીતા 10.25 ના અંદર 10મા અધ્યાયમાં આવશે, હે ને, કે યજ્ઞોના અંદર પવિત્ર નામોનો જપ કોણ છે? ભગવાન કે છે કે હું છું. તો જપ કયો કરવો છે આપણે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, બરાબર. સંકીર્તન પણ આપણે એનું જ કરીએ છીએ. તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ શરૂ કરતા પહેલા 5 તત્વોનો મંત્રનો જાપ કરો, આપણે જે રોજ કરીએ છીએ, બરાબર. પંચતત્વ મંત્ર આપણે જે બોલીએ છીએ. પછી જાપ કેવી રીતે કરવો જોઈએ? તો સંભળાય એવી રીતે. એટલા માટે આપણે કહીએ છીએ કે ઓડિયો ચાલુ કરીને બોલો, બરાબર. જાપ કરતી વખતે આપણે આપણો પોતાનો ઓડિયો ચાલુ કરી શકીએ છીએ, આપણે અનમ્યુટ થઈ શકીએ છીએ. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરો. જાપ કરતો હોય તો એ ભલે બીજાને ના સંભળાય, પરંતુ આપણને સંભળાવવું જોઈએ, એ રીતે આપણે જપ કરવાનો છે. આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જપ કરો. એવું નહીં કે એક બાજુ મોબાઈલ ચાલુ છે ને આજે મારી 16 માળા પૂરી નથી થઈ, આ બાજુ હરે કૃષ્ણ આ બાજુ ચાલે છે, કોનો શું મેસેજ આવ્યો છે આજે મને જોઈ લેવા દે, બરાબર. એ રાતે આપણે કરીએ તો એ નહીં થાય. એકાગ્રતા સાથે, કે આપણે આમ ડાફેરા મારીએ છીએ ને આપણે એક બાજુ ચાલે છે, અને એવી રીતે નથી. તમે કોઈ પણ જગ્યાએ બેસીને ચાલતા કોઈ પણ દિશામાં મુખ રાખીને જપ કરી શકો છો,
કોઈ પણ સાથે કોઈ પણ સમયે આપણે કરી શકીએ છીએ, પરંતુ બેસ્ટ છે કે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે કરવું એ શ્રેષ્ઠ છે. તમે સ્નાન કરતા પહેલા અથવા તો સ્નાન કર્યા પછી પણ તમે કરી શકો છો. ગણતરી રાખીને, બરાબર, કેમ 108 માળાઓ 108 મણકા છે ને એના અંદર આપણે ગણતરી કરીને કરવાની છે. કેમ આપણને 16 માળા કીધી છે? કોઈ સ્પેશિયલ ઉત્સવ હોય કે દિવસ હોય, એકાદશી ના હોય, ત્યારે આપણે વધારે માળા, જેટલી વધારે કરીએ, મિનિમમ 16 તો ખરી, પણ એનાથી વધારે આપણે કરવી જોઈએ. અને જો આપણે 16 ના કરતા હોય તો એટલીસ્ટ 1 માળાથી ચાલુ કરવું જોઈએ. 1 માળા, 2 માળા, 4 માળા, 4 માળા સુધી આપણે એટલીસ્ટ પહોંચવું જોઈએ. શું ના કરવું જોઈએ? તો એક ભાગનો જાપ ના કરે કે હરે કૃષ્ણ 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 હરે હરે, પછી બીજો મણકો, એવી રીતે અડધાનો આપણે કરવાનો નથી. બરાબર? કોઈએ જપ માળાના સુમેરુ મણકા પર જપ કરવાનો નથી. જે ઉપર જે સુમેરુ મણકા હોય છે એના ઉપર આપણે કરવાનું નથી. ત્યાં આપણે પંચતત્વ મંત્ર બોલવાના છે, પ્રણામ કરવાના છે. પુસ્તક વાંચતી વખતે કે અખબાર વાંચતી વખતે, ટીવી કે મોબાઈલ જોતી વખતે પણ આપણે કરવાનો નથી. જપ કરવાના ફાયદા શું થાય છે? તો ઘણા બધા લોકોએ પાપની પ્રતિક્રિયાઓમાંથી મુક્તિ મળે છે. આપણે તમામ નાની નાની વસ્તુઓમાં અને ડગલે ને પગલે આપણે પાપ પ્રત્યે આપણે દોરાઈ રહ્યા છીએ. આપણા બધા જ કર્મો એવા છે કે જે આપણને પાપ કર્મોમાં બાંધે છે. અને તો એ આપણે અહીંયાથી કરી નાખવાનું છે. એક જ મિનિટ. અનિચ્છનીય અને ખરાબ આદતો અને ટેવથી રાહત મળે છે આપણને. આપણી વર્તમાન સ્થિતિમાં આપણે કોઈ પણ, બરાબર, તિરંગી અને ગુલામ છીએ, હે ને? આપણે આપણા મનના અને આ બધી વસ્તુઓના આપણે ગુલામ છીએ. તો એમાંથી છૂટવું હોય, ઘણા બધાને હોય કે મારા ઘરમાં આ લોકો, એની પાસે ઘણી બધી એવી ખરાબ આદતો છે, જો આપણે એમને એનામાંથી છોડાવવું હોય તો આ એક જ રસ્તો છે. એમને ગમે તેમ યેન કેન પ્રકારે એકવાર ખાલી માળા કરતા કરી દો તો જુઓ શું એનું રિઝલ્ટ આવે છે. એ છૂટી જ જશે, ખરાબ આદતો છૂટશે. ચિંતા અને તાણથી મુક્તિ. અત્યારે સૌથી વધારે, બરાબર, સૌથી વધારે કમાતા ડોક્ટર કોણ છે? સાયકોલોજીસ્ટ છે અને સાયકેટ્રિસ્ટ છે. બરાબર? એ લોકો સૌથી વધારે કમાય છે. કેમ? કારણ કે આ જમાનાના અંદર, અત્યારના જમાનામાં સૌથી વધારે આ જ બીમારી ફેલાઈ રહી છે, અને મનની બીમારી, મગજની બીમારી અને ચિંતા અને તાણના લીધે છે. તો ચિંતા અને તાણથી મુક્તિ મેળવવી હોય તો ખાલી એક જ છે. શું છે? સંકીર્તન, ભગવાનના નામનો જાપ, મનની શાંતિ. અને મનને અત્યારે જ આપણે જોયું ને, આપણે 15 સેકન્ડની રીલ પણ આપણે જોઈ નથી શકતા, અને 15 સેકન્ડની સ્ટોરી પણ આપણે કન્ટિન્યુ જોઈ નથી શકતા. તો એ શું છે? અશાંત મન છે, ચંચળ મન છે. તો એની શાંતિ માટે આપણે એ જ કરવું જોઈએ. વાસ્તવિક સુખ આના અંદર છે, બીજા બધામાં નથી. બોધ મળે છે આપણને, હે ને? પછી હરે કૃષ્ણના જાપ વિશે લોકો શું કહે છે? એ શું કહે છે લોકો આપણે જોઈએ તો મોટા મોટા જે અત્યારે, એમ તો ઘણા બધા લાખો કરોડો વ્યક્તિઓ છે કે જેને હરે કૃષ્ણ મહામંત્રના જાપથી ઘણી બધી એમને ફાયદાઓ થયા છે. અહીંયા આગળ અમુક જ લોકોને આપણે એવા જોઈએ છે કે જે સારી એવી પોસ્ટ ઉપર છે, જે બહુ સારી એવી લીડરશિપ કરી રહ્યા છે. એ લોકો શું કે છે? તો જ્યોર્જ હેરિસન, બરાબર, તો ત્યાં આગળ અમેરિકાના સૌથી મોટા સારા એવા ગાયક હતા, એને પ્રભુપાદના સમયે. તો શું કે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. બરાબર? માળા કરવાથી અમને ભગવાનની અનુભૂતિ થાય છે. જીન ક્લોડ હર્નિક, બરાબર, કે સૌથી નાના, આ ખાલી 29 વર્ષની ઉંમરે જે 3 ઇંચ જે છે, બરાબર, ફ્રાન્સના અંદર, એ કંપનીના એ શું છે? ડાયરેક્ટર છે. તો જયારે મેં હરે કૃષ્ણ મંત્રનો જાપ કરવાનું શરૂ કર્યું ત્યારે મારા માટે બધું જ થવા લાગ્યું. બરાબર? એ રેસિપ્રોકેટ થાય છે. આપણને ખબર પડે છે કે ઓકે, મારી સાથે આ થઈ રહ્યું છે. પછી આલ્બર્ટ બ્રુચ ફોર્ડ, હે ને? તો એ કોણ છે? ફોર્ડ કંપનીના માલિક છે. તો એમને કીધું છે કે મારા જીવનમાં જબરદસ્ત અસર કરી છે. પછી એનડી દેસાઈ, એને કે અપાર લિમિટેડ, આપણા ભારતીય અગ્રણી ઉદ્યોગપતિ છે, કે ઘણા વર્ષથી હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરે છે અને મને ક્યારેય આનાથી વધુ આનંદદાયક હજી સુધી કઈ મળ્યું નથી. બરાબર ને? તો આપણે ગોવા જઈએ અને એના ત્યાં જે આનંદ મળે છે એના કરતા જો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો એ કરીએ તો બંનેને કમ્પેર કરીએ તો આ મંત્રનો જે આનંદ છે આપણને વધારે બેટર લાગે છે. તો અહીંયા આગળ ઋષિકેશ મફતલાલ જે છે, સીઓ મફતલાલ ફેબ્રિક્સના જે સીઈઓ છે, એ શું કે છે કે હરે કૃષ્ણનો જાપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચઢાવનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. બરાબર? આત્મવિશ્વાસ ગેઇન કર્યું છે અને મનની શાંતિ છે. પછી આ છે ડચ મોડેલ, હે ને? અને આ જે છે ને, બરાબર, અત્યારે ઘણા બધા આપણે ફોરેનર ડિવોટીઝ જોઈએ છીએ અહીંયા આગળ ભારતના અંદર આવીને, અને ભારતીય પારિધાનમાં આપણે એ લોકોને જોઈએ છીએ. હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા જોઈએ છે. માળાઓ આપણા કરતા વધારે જ કરે છે. હવે જો એ ફોરેન કલ્ચર કેવું હતું, બરાબર, અને અત્યારે લોકો આ બધું કરે છે. તો કેમ કરે છે? તો આ જે કે છે, આ મોડેલ શું કે છે કે તેનાથી મારી વસ્તુઓની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે, હે ને? કેમ જાપ અને ખરાબ ટેવ છોડી દે છે, એને? તો એની ખરાબ ટેવ અત્યારે જો પહેલા એક મેગેઝિનનો ફોટો જો, અને અત્યારે આ જો કીર્તન કરતા થઈ ગયા છે. બરાબર? તો આટલો બધો ચેન્જ લાવે છે. વિકી ઓવર્ટન, તો એ શું કહે છે? યુરોપની આ પણ એક પ્રખ્યાત મોડેલ છે, હે ને? કે એને જ્યારથી કરવાનું શરૂ કર્યું ને
જબરજસ્ત ખુશી અનુભવે છે. બરાબર. પછી આ જે નેવીના ઓફિસર છે, એ કે છે કે જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી છે. હરે કૃષ્ણ ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પછી, મહામંત્રનો જાપ કર્યા પછી, બરાબર, તો હવે એ વધારે સારી રીતે બધું કરી શકે છે, એમનો દ્રષ્ટિકોણ. પછી આ છે માર્કો ફેરીન, ઇટલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે. ઇટલી, બરાબર, ઇટલી આપણે એટલે ત્યાં આગળ ડિઝાઇનર માટેનું કહેવાય કે હબ, સૌથી સારામાં સારું ડિઝાઇનિંગ કરતું હોય તો ઇટલી, બરાબર. અને ત્યાં આગળ ટોચના ડિઝાઇનર છે. એ શું કે છે કે જાપ મને ભગવાનની નજીક લાગે છે, બરાબર. તો આ છે ડેવિડ વુલ્ફ, એવા ઘણા બધા છે, બરાબર. પ્રિન્ટિંગ એક્ઝિક્યુટિવ પોલ બ્લેયર છે, આ બધા. પછી શ્રીમતી સેલી રેલે, આ છે શું કહેવાય બિઝનેસ વુમેન છે, અને પછી રમેશલાલ કે આજે ટોરન્ટો હેલ્થ સ્પા છે એના માલિક છે. તો આ બધા જે છે એ લોકો એના બધા, આ તો ખાલી આટલા ખાલી એક્ઝામ્પલ છે, એવા તો ઘણા બધા લોકો છે ને કે જે લોકોને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કર્યા પછી એમની લાઈફ ચેન્જ થઈ ગઈ છે, અને ઘણા બધા દુઃખોમાંથી એમને દૂર થઈ ગયા છે, અને મનની શાંતિ એમને પ્રાપ્ત થઈ છે, બરાબર. તો આપણે પણ શું કરવાનું છે? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો છે. રોજ માળા આપણે અત્યારે કરીએ છીએ, હે ને, આજે શરૂઆતમાં કરી દીધી, તો આપણે પણ શું કરવાનું છે? જાપ કરવાનો છે. કયો જાપ કરવાનો છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.